ભાઈઓ અને બહેનો, સૌને મારા નમસ્કાર. મારું નામ ભાવના પંડ્યા છે. હું અમેરિકામાં ઘણા વર્ષોથી રહું છું અને ક્રિટિકલ કેરમાં કામ કરી રહી છું. બીજું મારે એ કહેવું હતું કે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે કે ડિવાઇન સેવા ચેનલમાં જઈ અને એને સબસ્ક્રાઈબ કરી, શેર કરી, લાઇક કરી, એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો ગયા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે વાત કરી કે નક્સ ભૂમિકા કઈ ટાઈપના દર્દીઓને મદદ કરે છે. તો આજે આ વિડીયોમાં આપણે નક્સ ભૂમિકા માટે વધારે માહિતી મેળવીશું. એની અંદર દર્દીને કઈ પ્રકારના સ્વપ્ન આવે છે, એની અંદર દર્દી કઈ પ્રકારના રોગીના લક્ષણોમાં વધુ પડતા જે આપણે છે એને ટૂંકમાં સમજી જઈશું, બીજા એ આ પ્રકારના રોગીને કઈ રીતના દવા લેવાની, કઈ રીતના એને દવાની કન્ટિન્યુ લેવી, કયો પ્રકારનો ડોઝ લેવો, એ બધાની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલું તો આપણે એ જોઈશું કે નક્સ ભૂમિકાના દર્દીને કયા પ્રકારના સ્વપ્ન આવતા હોય છે. આ નક્સ ભૂમિકાનો જે દર્દી હોય તો એને એવા સ્વપ્ન આવે કે એના ઘરના કોઈ પણ માણસના અકસ્માત થયા, એના કુટુંબના કોઈ પણ માણસના અકસ્માત થયા, એના કોઈ જાણવાવાળાના કોઈ અકસ્માત થયા, આ બધા અકસ્માતોના એને સ્વપ્ન આવતા હોય છે. બીજા એને એ પ્રકારના સ્વપ્ન આવે કે એ કોઈ કસિનોમાં બેઠો છે, સ્ત્રીઓથી ઘેરાયેલો છે, કાં તો એ દારૂ અને ડ્રગોના બધા મિત્ર મંડળ સાથે ઘેરાયેલો છે, આ પ્રકારના એને સ્વપ્ન આવે. તો આ તો રહ્યા એના પ્રકારના સ્વપ્ન. ઘણીવાર આ માણસો આટલા બધા એમ્બિશિયસ હોવાથી એટલી બહુ જ એમ્બિશિયસ, જ્યારે નિષ્ફળતા મળે છે ત્યારે એટલી જ હદે એ લોકો ડિપ્રેશનમાં પણ જતા રહે છે. પણ એમનું ડિપ્રેશન અલગ પ્રકારનું આવતું હોય છે. એમને ડિપ્રેશન એ પ્રકારનું આવે કે એમનું ખાવાનું વધી જતું હોય. હવે ખાવાનું વધી જાય સાથે સાથે બેઠાડું જીવન એમનું વધુ થતું જાય, ખાવાનું એમને પચે નહીં, અને એના કારણે એમને ડિપ્રેશન વધુ ને વધુ આવતું જતું હોય છે. એની સાથે સાથે એમના શરીરને અશક્તિ મળતી જતી અશક્તિ થઈ જતું હોય છે. અને આ વારંવાર જે એમને એવા લાગણીઓમાં લઈ જતા હોય છે કે પોતાની જાતને દોષી પાપી એવું સમજવા માંડતા હોય છે, કારણ કે એમને નિષ્ફળતા મળે છે. ઘણીવાર એવા મેં જોયા છે પેશન્ટ્સ કે દર્દી એવા હોય છે કે જે ઘણા બધા જ્યોતિષીઓ પાસે જઈ આવ્યા હોય છે, ઘણી બધા પ્રકારના એમના ઘરના સક્સેસ માટે એમણે ઘણા બધા પ્રયાસો કર્યા પછી પણ એમને નિષ્ફળતા મળી હોય છે. અને જ્યારે બહુ બધી નિષ્ફળતા મળે ત્યારે પછી એનું ટર્ન એકદમ એમ્બિશિયસ હોવાથી, જ્યારે એમને આટલી નિષ્ફળતા મળવાથી એ ટર્ન ઓવર ડિપ્રેશનમાં થઈ જતા હોય છે. તો હવે આના ના થાય એના માટે આપણે કરીએ શું? તો એ લોકોએ રોજ નક્સ ભૂમિકા એક તો લેવાની, સાથે સાથે નક્સ ભૂમિકા સાથે સાથે એમને પ્રાણાયામમાં અનુલોમ વિલોમ અને ભ્રામરી કરવાનું. બીજું કે જ્યારે એમની સાથે એમને બે ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની, કોઈની સાથે એમને વાદ વિવાદમાં ઉતરવાનું નહીં. બીજું કે કોઈ એ કોઈની સાથે એમને પોતાની જાતને કોઈની સાથે સરખાવાની નહીં. કોઈની સાથે સરખાવા જાય તો એમને અંદર દુઃખ થાય, એટલે એવા એ વસ્તુ એમને ખાસ પ્રયત્ન રાખવાનો. અને બીજું એ કે એમને ડીપ શ્વાસ લઈ દરરોજ સવારના સૂર્યના કિરણોમાં બેસી અને પોતાના મનોબળ મજબૂત થાય એના માટેના ડીપ શ્વાસોશ્વાસની ક્રિયાઓ કરવાની. તો આ મેં તમને ટૂંકમાં બતાવ્યું કે એ જો નક્સની સાથે સાથે આ ક્રિયાઓ કરે તો એમનું ડિપ્રેશનમાં છે પાછા આવી જતા હોય છે, અને એમને એમની કબજિયાત પણ સોલ્વ થઈ જતી હોય છે અને એમને ઊંઘ પણ સારી આવતી હોય છે. તો હવે આપણે જોઈએ કે જે આ પ્રકારના રોગી છે એ કઈ પ્રકારના ડોઝ એ લોકો એમના રેકમેન્ડેડ ડોઝ છે. તો એમના રેકમેન્ડેડ ડોઝ છે ત્રણ પ્રકાર. એક તો એમને દારૂનો, કોફીનો કે ડ્રગનો, ઓપીનો જે નશો એકદમ હેંગઓવર હોય તો એને ઉતારવા માટે 200 cc નો સિંગલ ડોઝ એ લોકો લે છે અને તો એમને તરત જ સારું થઈ જાય છે. બીજો રેકમેન્ડેડ ડોઝ ડાયાબિટીસ ટાઈપ 2 માં એ બતાવેલો છે
कि जो ए लोको 12 cc थी शुरू करे अने बे वीक ए ले दिवस मा बे दिवस नी अंदर एक वार एवी रीतना वीक मा बे वार अने ए ए आ प्रकार नो डोज जो एक एटलीस्ट एक वीक करे एमने सूट थाय कारण के आमा सूट थाय के घणी वार सिम्पटम्स अग्रवेट थता होय छे એટલે પહેલા શરૂઆત લો ડોઝથી જ કરવાની અને પછી એને 12 cc પછી એને લાગે કે હવે મને સિમ્પટમ સાથે આ દવા મને સૂટ થાય છે તો એને બીજા વીકથી એને બે વીકમાં બે વાર લેવાની અને એ પાછું એક વીક લે એમ કરીને દવાને એને 30 cc સુધી કરવાની પણ આ દવા ક્યારે પણ કન્ટિન્યુઅસ સતત નહીં લેતા રહેવાની તમને એમ લાગે કે બે વીક પછી હવે મને સારું છે તો તમારે કોઈ ડોક્ટરને બતાવીને તમારે આગળ વધુ કન્ટિન્યુ કરવું હોય તો હોમિયોપેથી ડોક્ટર સાથે સલાહ લઈને એ જે સલાહ આપે એ મુજબ કરવાનું હવે બીજું કે આની અંદર તમે જો 30 cc લે તમને અપચો હોય તો 30 cc ટ્વાઇસ અ વીક એક વીક માટે એ લેતા હોય અથવા તો 3-4 દિવસમાં એ ઘણા દર્દીઓને સારું થઈ જતું હોય છે તો જ્યારે તમને આના સિમ્પટમ્સ એ ચિહ્નો દેખાવાના બધા બંધ થઈ જાય ત્યારે તમારે આ દવા બંધ કરી દેવાની એ બહુ જ ખાસ જરૂરનું છે આમાં અને ઓછી માત્રાથી લેવી આ બે વસ્તુ આમાં ખાસ યાદ રાખવાની ઓછી માત્રાથી શરૂઆત કરવાની અને ચિહ્નો દેખાતા બંધ થાય એટલે બંધ કરી દેવાની હવે જ્યારે તમે આ લેશો તો તમને ફાયદો શું થશે એનો ફાયદો એ થશે કે તમને આ તમે સૂતા પહેલા લેવાની અને સૂતા પહેલા લઈ અને પછી તમે સૂતા પહેલા લેશો તો તમને ઊંઘ બરાબર આવશે અને સ્લોલી સ્લોલી તમારું ચીડિયાપણું ઓછું થઈ જશે તો આ રીતના તમે આ દવા લેશો તો તમને બહુ ગુણકારી થશે હવે આપણે જસ્ટ ઇન શોર્ટમાં આપણે માથાથી પગ સુધી આ દવા માટેના દર્દીઓને કેવા કેવા અનુભવ થાય છે એની આપણે શોર્ટમાં વાત કરી લઈશું કે જેથી કરીને તમને શોર્ટમાં ખબર એના ચિહ્નોની ખબર પડે તો પહેલો તો ચિહ્ન એ છે કે એ લોકો નર્વસ હોય એમ્બિશિયસ હોય એન્શિયસ હોય બીજું એ કે એ લોકો ટાયર્ડ જલ્દી થઈ જાય ગુસ્સે જલ્દી થઈ જાય બોસી જેવો એમનો નેચર હોય છે એમનું ટંગ હોય છે એના ઉપર પીળા કલરનો થર જામી ગયેલા હોય છે એમને ખાટા ઉડકાર આવતા હોય એમનું ખાવાનું પચતું નથી હોતું બીજું કે એ જ્યારે વોક કરે તો ડ્રેગિંગ કરીને વોક કરતા હોય છે એમને ચીડિયા પણ બહુ આવી જતું હોય છે ઠંડી હોય ત્યારે એ પોતાના શરીરને આખું કવર કરીને સૂતા હોય છે ગમે તેટલો તાવ એમને આવેલો હોય છતાં પણ એ કવર કરીને સૂતા સૂવે છે અને એમને માસિકમાં જો સ્ત્રીઓ હોય તો જલ્દી આવી જાય અને ડિસ્ચાર્જ લાંબો સમય ચાલે જ્યારે અને તમને જાડો અને પ્રેસાબમાં તમારે તમે જાઓ તો પણ તમને એમ થાય કે હવે મારો જાડો અને પેશાબ પૂરો નથી થયો તો એ પ્રમાણનો જાડો અને પેશાબ થાય બાળકોમાં એ થાય કે બાળકોના એમ્બિલિકલ હરણીયામાં એમાં મદદ કરે છે અને જ્યારે આ તમે કોઈ પણ ફિમેલ્સ હોય છે તો ફિમેલ્સને ઘણીવાર વ્હાઇટ સ્પોટિંગ પણ થતા હોય છે તો આ બધા એના શોર્ટમાં મેં તમને એના ચિહ્નો માટેની વાત કરી દીધી તો હવે પછીના વિડીયોમાં આપણે બીજી કોઈ દવા માટે વાત કરીશું આ વિડીયોને શેર લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બીજા વિડીયો માટે નોટિફિકેશન બેલ આઇકોનને ક્લિક કરજો કે જેથી કરીને તમને એની પહેલી જાણકારી મળે ચલો નમસ્કાર.